કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાંની ધોરણ 4 આસપાસ એની અંદર આપણે બધા પાંચમો પાઠ ભણી ગયા, અનિતા અને મધમાખીવાળો. તો આજે આપણે પાઠ નંબર 4 ભણીશું. એમાં પ્રશ્નોના જવાબ બાકી હતા એ આજે આપણે ભણીશું. તો જુઓ, નીચેના પ્રશ્નના ઉત્તર તમારે લખવાના છે. આપણે ઝાડ કેમ વાવીએ છીએ? આપણે ઝાડ કેમ વાવીએ છીએ? તો કે ઝાડ હવાને શુદ્ધ કરે છે, ઝાડની છાયામાં ઠંડક મળે છે. ઝાડ વાતાવરણને ઠંડુ રાખે છે અને ઝાડ વરસાદ લાવે છે. ઝાડ ફર્નિચર માટે લાકડું પૂરું પાડે છે અને ઝાડ પશુ પક્ષીઓનો રહેઠાણનો પશુ પક્ષીઓનો રહેઠાણ પૂરું પાડે છે. ઝાડ સી પશુ પક્ષીઓનું રહેઠાણ સી પણ પૂરું પાડે છે. અને ઝાડ આપની જીવન જરૂરિયાત વસ્તુઓ પૂરી પાડે છે અને ઝાડ આપના પર્યાવરણની શોભા વધારે છે અને તેથી આપણે ઝાડ સી વાવીએ છીએ. બીજું જો, શું આપણે વૃક્ષો અને પ્રાણીઓ વગર રહી શકીએ છીએ? તમારા વર્ગખંડમાં ચર્ચા કરો. તો કે ના, આપણે વૃક્ષો અને પ્રાણીઓ વગર રહી શકીએ નહીં. વૃક્ષો અને પ્રાણીઓ વગર આપણું જીવન અશક્ય છે. વૃક્ષો સ્વાવલંબી છે અને પ્રાણીઓ પોતાનો ખોરાક વનસ્પતિ પાસેથી મેળવે છે અને આપણે પણ આપણો ખોરાક અન્ય જરૂરિયાત માટે વૃક્ષો અને પ્રાણીઓ ઉપર આધાર રાખીએ છીએ. તો આ રીતના તમારે જવાબ લખવાના છે. ત્રીજો પ્રશ્ન, લોકો શિકાર શા માટે કરે છે? તો કે લોકો ખોરાક પોતાનો ખોરાક કે અન્ય જરૂરિયાત માટે પ્રાણીઓનો શિકાર કરે છે. કેટલાક લોકો પ્રાણીઓનું માંસ, ચામડું, દાંત અને હાડકા જેવી વસ્તુઓ વેચી પૈસા મેળવવા પ્રાણીઓનો શિકાર કરે છે અને કેટલાક લોકો પોતાના શોખ ખાતર જંગલી પ્રાણીઓનો શિકાર કરે છે. પ્રશ્ન નંબર ચાર આપણે જોવો, કેટલીક જગ્યાએ કેટલાક પ્રાણીઓ શિકાર કરવાની મનાઈ હોય છે, ત્યાં શિકાર કરવા બદલ લોકોને સજા થાય છે. આ સજા શા માટે થતી હશે? તો કે શિકાર કરવા પછી એને સજા કરવામાં આવી, સજા કેમ થતી હશે એમ? તો કે માનવી દ્વારા થતા પ્રાણી અને પ્રાણીઓના શિકારથી અમુક પ્રાણીઓનું અસ્તિત્વ જોખમની સંખ્યા મુકાયું છે, તેમની શિકાર થતો અટકે છે અને તે પ્રાણીઓનું અસ્તિત્વ છે એ જળવાઈ રહે તે માટે સરકારી વન વિભાગ દ્વારા તેમના વિસ્તારના અભયારણ્ય જાહેર કરવામાં આવ્યા છે. આ વિસ્તારમાં રહેતા પ્રાણીઓનો શિકાર કરી શકતો નથી. સજાતીય કાયદાકીય જોગવાઈને લીધે તેમના શિકાર કરી શકતો નથી. તો કે પ્રાણીઓની સંખ્યા સે અટકાવી શકાય અને પ્રાણીઓની સંખ્યા સે જાળવી શકાય છે. તો કે આવી રીતના જો તમે પ્રશ્ન પહેલેથી જો, માનવી દ્વારા થતા પ્રાણીઓના શિકારથી અમુક પ્રાણીઓનું અસ્તિત્વ સી જોખમમાં મુકાયું છે અને તેની સંખ્યા મુકાય, તેમના શિકાર થતો અટકે અને તે માટે પ્રાણીઓનું જાળવી શકાય તે સરકારે વન વિભાગ દ્વારા તેમના વિસ્તારને અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું. આ વિસ્તારમાં રહેતા પ્રાણીઓનો શિકાર કરી શકાતો નથી અને સજાતીય કાયદે પ્રાણીઓની સંખ્યા જાળવી શકાય છે. તો આ રીતના પ્રશ્ન આખો જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર 5, અમૃતા અને ગામના લોકોની કુરબાની કેમ આપી? તો કે અમૃતા અને તેના ગામના લોકો વૃક્ષો પ્રત્યે ખૂબ જ પ્રેમભાવ હતો. અજાણ્યા લોકો વૃક્ષો કાપવાના
ની શરૂઆત કરી. તેથી અમૃતા અને તેની પુત્રીઓ સાથે ગામના લોકોને પણ વૃક્ષોથી બચાવવા વૃક્ષોને બાથ ભીડી લીધી. અજાણ્યા લોકોએ તે બધા પર કુહાડીઓ ચલાવી અને વૃક્ષોની સાથે તેઓને પણ મારી નાખ્યા. તો કે અજાણ્યા લોકો તો એને કુવારી ચલાવી અને વૃક્ષોને પણ એની સાથે પણ મારી નાખ્યા છે. જો વૃક્ષોને બચાવવા લોકોએ જીવની પરવા ન કરી. આ વાત રાજાને સાંભળી ત્યારે તેને શું થયું? તો કે રાજાએ અમૃતા અને ગામના લોકોની વૃક્ષોને બચાવવા કુરબાનીની વાત સાંભળી, ગામની મુલાકાત લીધી અને આ વાતની તેમના મન ઉપર ખૂબ જ ઊંડી અસર થઈ અને તેઓએ હુકમ કર્યો કે આ વિસ્તારમાં કોઈ વૃક્ષને કાપવામાં નહીં આવે કે પ્રાણીને મારવામાં નહીં આવે. સાતમો પ્રશ્ન, અમૃતા જ્યાં રહેતી હતી તે પ્રદેશની વિશેષતા શું છે? તો કે આ પ્રદેશ રણ પ્રદેશની વચ્ચે આવેલો હોવા છતાં પણ હરિયારો છે, ત્યાં પ્રાણીઓ કોઈ પણ જાતના ભય વગર હરી ફરી શકે છે. લોકો વૃક્ષો અને પ્રાણીઓનું રક્ષણ કરે છે. આ બધી બાબતો અમૃતાના પ્રદેશની વિશેષતા છે. આઠમો, વૃક્ષો આપણા મિત્રો સાથે કહેવાય છે? તો કે વૃક્ષો આપણને ખોરાક પૂરો પાડે છે. વૃક્ષો આપણને બારી બારણા અને ફર્નિચર માટે લાકડું આપે છે. વૃક્ષો હવાને શુદ્ધ રાખે છે. વૃક્ષો વરસાદ લાવે છે અને જમીનનું ધોવાણ અટકાવે છે. તેઓ આપની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓથી પૂરી પાડે છે. પ્રશ્ન નંબર 9, વનસ્પતિના ઉપયોગો જણાવો. વનસ્પતિના ઉપયોગો ક્યાં છે? તો કે વનસ્પતિ આપણને ખોરાકમાં ઉપયોગી એવા અનાજ, કઠોળ, શાકભાજી અને ફળો આપે છે. આપણને તેલીબિયા વનસ્પતિ આપણને તેલીબિયા, મરી મસાલા, ગોળ, ખાંડ વગેરે આપે છે. અને વનસ્પતિ આપણને ઇમારતી લાકડું આપે છે. વનસ્પતિ બર્તન તરીકે લાકડા પૂરા પાડે છે. ઔષધીય વનસ્પતિ આપણને દવાઓ આપે છે. ઔષધિ વનસ્પતિ છે એ આપણને દવાઓ આપે છે. તો કે આ રીતના તમારે બધાએ પ્રશ્નના જવાબ છે સ્વપોથીમાં લખવાના રહેશે. જો તુકનન લખો, વૃક્ષ પ્રેમી અમૃતા. તો કે રાજસ્થાનના જોધપુર શહેરમાં નજીક ખેજડી ગામનું ગામ છે. ત્યાં ખેજડીના વૃક્ષો ઘણા છે. આ ગામના લોકો ઝાડવા અને પ્રાણીઓને પ્રેમ કરતા. આ ગામમાં અમૃતા નામની છોકરી અમૃતા છોકરીનું નામ રહેતી તે સવારે વહેલા ઉઠીને વૃક્ષો પાસે જાય અને તેને ભેટે વહાલ કરે. સમય જતાં અમૃતા મોટી થઈ. એક દિવસ તે તેના વૃક્ષને મળવા ગઈ અને ત્યારે રાજાના માણસો કુહાડી સાથે વૃક્ષો કાપવા લાગી. મને ગમતું વૃક્ષ ખેજડી વૃક્ષ, એની ટૂંકનણ લખવાની છે. તો કે રાજસ્થાનના જોધપુર નજીક આવેલા
ખેજડી ગામમાં ખેજરી વૃક્ષો ઘણા ઉગતા. ત્યાંના બિશ્નોઈ લોકોને ખેજરી વૃક્ષો પ્રત્યે ખૂબ પ્રેમ હતો. આ વૃક્ષો રણ વિસ્તારમાં જોવા મળે છે. તે ઓછા પાણીથી પણ ટકી શકે છે. તેની છાલમાંથી દવા બને છે. લોકો તેના ફળ રાંધીને જમે છે અને તેનું લાકડું એવું હોય છે જેમાં જીવજંતુ પડતા નથી. આ વિસ્તારમાં રહેતા પ્રાણીઓ ખેજરીના પર્ણો છે એ ખાય છે. તો આ રીતના આપણો પાઠ છે અહીંયા પૂરો થાય છે. તો આ પાઠ આપણે અહીંયા પૂરો કરીશું. તમે આવતા લેક્ચરની અંદર હું તમને આગળનો સ્વાપોથી તો હું તમને સાથે સાથે પૂરાવતી રહીશ, તમે પણ પૂરતા રહેજો. તો વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચર આપણે અહીંયા પૂરો કરીએ છીએ.